ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. લાસ્ટ વિડીયોની અંદર આપણે એક્ટિવિટી 4 જોઈ હતી, ટેસ્ટ ધ વેસ્ટ. બરાબર, એની સ્ટોરી જોઈ હતી. હવે એની આપણે એક્સરસાઇઝ જોઈએ. રાઇટ ધ એક્શન વર્ડ ઇન ધ બ્રેકેટ. એક્શન વર્ડ એટલે શું? વર્બ. બરાબર ને, જે એક્શન આપણે કરીએ તે. દાખલા તરીકે અહીંયા ઉદાહરણ આપેલું છે, ધ કિંગ લેફ્ટ ધ કિચન. તો લેફ્ટ એ શું છે? એક્શન વર્બ છે. બરાબર ને, કિંગ એ નાઉન કહેવાય. કોણ કરે છે? તો કિંગ કરે છે. કોણ છોડીને જાય છે? કિંગ છોડીને જાય છે. તો અહીંયા જે લેફ્ટ એ શું થયું છે? તો વર્બ થયું છે, જે તમને અહીંયા આપેલું છે. ને તમારે પણ શું કરવાનું છે? આ જે બી એક્શન વર્બ છે ને તે તમારે અહીંયા લખવાના છે. દાખલા તરીકે મહારાજા ઓર્ડર્ડ અ હ્યુજ ડિનર. મહારાજા ઓર્ડર્ડ અ હ્યુજ ડિનર. હવે તમને ખબર પડી ગઈ હશે કે આમાં વર્બ કયું છે? તો કે ઓર્ડર્ડ. એટલે આપણે અહીંયા શું લખવાનું? અંડરલાઇન કરવાનું ઓર્ડર. ને તમારે અહીંયા લખવાનું ઓર્ડર. ધ કુક વોશ ધ વેજીટેબલ્સ. બરાબર, ધ કુક વોશ ધ વેજીટેબલ્સ. તો અહીંયા શું આવશે? વોશ એ શું થયું? ધોવાની ક્રિયા થઈ, એક્શન વર્ડ થયું. એટલે વોશ એ શું છે? તો કે વર્બ, એક્શન વર્ડ. ધ કુક પોર્ડ અ ફ્યુ સ્પૂન ફૂલ ઓફ કોકોનટ ઓઇલ. પોર્ડ એટલે રેડવું. બરાબર, તો અહીંયા ક્રિયાપદ કયું થયું? પોર્ડ. ધ કુક ગ્રાઉન્ડ સમ ફ્રેશ કોકોનટ, ગ્રીન ચીલીઝ એન્ડ ગાર્લિક ટુગેધર. બરાબર, ગ્રાઉન્ડ મેં તમને કાલે જ કીધું, લાસ્ટ વિડીયોમાં કીધું હતું, ગ્રાઇન્ડ આપણે જે કરીએ ને તેનું ભૂતકાળનું રૂપ શું થાય? ગ્રાઉન્ડ. એટલે અહીંયા ગ્રાઉન્ડ એ શું કહ્યું? ક્રિયાપદ થયું. ધ કુક ડેકોરેટેડ ધ ડીશ વિથ કરી લીવ્સ. બરાબર, ધ કુક ડેકોરેટેડ. તો ડેકોરેટેડ એ શું થયું? આપણું એક્શન વર્ડ અથવા તો વર્બ. મહારાજા વોન્ટેડ સમ ફ્રેશ ડિશીસ ફોર ગેસ્ટ. તો એ વોન્ટેડ એ શું થયું? એક્શન વર્ડ. ધ કુક એડેડ સમ વિપ્ડ કર્ડ ટુ ધ કરી. શું એડ કરે છે? એડ એટલે ઉમેરવું. ઉમેરવું એ બી શું થાય છે? એક્શન વર્ડ. ધ કુક એડેડ સમ વિપ્ડ કર્ડ ટુ ધ કરી. ધ કુક કટ ધ વેજીટેબલ્સ ઇન્ટુ અ લોંગ સ્ટ્રીપ. તો કટ એ શું થયું? આપણું વર્બ. એવિયલ બીકેમ ફેમસ ઓલ ઓવર કેરેલા. તો એવિયલ બીકેમ એ શું થયું? વર્બ. મહારાજા પર્સનલી કેમ ટુ ધ કિચન. મહારાજા પર્સનલી કેમ. બરાબર, કમનું ભૂતકાળનું રૂપ કેમ. એ બધા શું કહેવાય બાળકો? એક્શન વર્બ કહેવાય. સમજ પડીને? રાઇટ ધ એક્શન વર્ડ ઇન ધ બ્રેકેટ. તમારે આ બ્રેકેટમાં લખવાના છે. પહેલાં અંડરલાઇન કરવાની છે અને ત્યાર પછી બ્રેકેટમાં લખવાના છે. મહારાજા ઓર્ડર હ્યુજ ડિનર. તો ઓર્ડર એ શું થયું? આપણું ભૂતકાળનું ઓર્ડરનું ભૂતકાળનું રૂપ ઓર્ડર્ડ એ આપણું શું થયું? એક્શન વર્ડ, કે જેને આપણે વર્બ પણ કહીએ અને જેને ગુજરાતીમાં ક્રિયાપદ કહીએ છીએ. ત્યાર પછી આવે છે વોશ્ડ, પોર્ડ, ગ્રાઉન્ડ, ડેકોરેટેડ, વોન્ટેડ, એડેડ, કટ, બીકેમ એન્ડ કેમ. એ બધા શું થયું? તો કે એક્શન વર્ડ, જેને આપણે વર્બ કહીએ. ચાલો હવે આપણે આગળની એક્સરસાઇઝ જોઈએ. શું આપેલું છે? ટીક રાઇટ ધ ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝડ ફોર એવિયલ. ઇન્ગ્રીડિયન્ટ્સ એટલે ઘટક. જે આપણે એવિયલ રેસીપી બનાવીને તો તેની અંદર કઈ કઈ વસ્તુનો ઉપયોગ થયો છે તો તેને શું કહેવાય બાળકો? ઇન્ગ્રીડિયન્ટ્સ. બરાબર, તો એની અંદર ચીલી યુઝ થઈ, યસ. એટલે એના ઉપર આપણે શું કરવાનું? રાઈટ. રાઈસ યુઝ થયો? નહીં. ગ્રાઉન્ડનટ ઓઇલ યુઝ થયું? નહીં. બરાબર ને, આપણે શું યુઝ થયેલું બાળકો? કોકોનટ ઓઇલ યુઝ થયેલું. ગ્રાઉન્ડનટ યુઝ થયેલું નથી. ગ્રાઉન્ડનટ ઓઇલ એટલે આપણે સિંગટેલ. બરાબર ને, સિંગટેલ યુઝ નહીં થયેલું, પણ શું થયેલું? કોકોનટ ઓઇલ. એટલે આના ઉપર પણ નહીં આવશે. વ્હીટ નહીં. કરી લીવ્સ, યસ, કરી લીવ્સ થયેલું. ગ્રાઉન્ડ ફ્લો એટલે કે ચણાનો લોટ, બેસન નહીં, એ યુઝ ન થયેલું. ગાર્લિક યુઝ થયેલું, યસ. કોકોનટ, બરાબર, કોકોનટ યુઝ થઈ ગયેલું. નીમ લીવ્સ, આપણું કોકોનટ યુઝ થયેલું, યસ. નીમ લીવ્સ યુઝ થયેલું, નહીં. કર્ડ, યસ. ગ્વાવા ના. અને વેજીટેબલ સ્ક્રેપ, તો યસ. બરાબર ને, તો આ બધી વસ્તુ છે ને તે એવિયલ રેસીપી બનાવતી વખતે આ બધી વસ્તુનો ઉપયોગ થયો હતો. ચીલીઝ, કરી લીવ્સ, ગાર્લિક, કોકોનટ, કર્ડ એન્ડ વેજીટેબલ સ્ક્રેપ. ત્યાર પછી આવે છે રાઇટ ટ્રુ ઓર ફોલ્સ. હવે આપણે શું જોવાના છે? ટ્રુ ઓર ફોલ્સ. તો આ બાજુ આપણે ટ્રુ ઓર ફોલ્સ લખીએ. ધ કિંગ ઓર્ડર્ડ અ ડિનર ઇન ધ પેલેસ. બરાબર છે, એટલે અહીંયા આપણે શું લખવાનું? ટ્રુ. ધ કુક ન્યૂ અબાઉટ એવિયલ બિફોર. શું કુક એટલે રસોઈયાને એવિયલ રેસીપી વિશે પહેલેથી ખબર હતી? નહીં હતી. બરાબર ને, એટલે અહીંયા શું આવશે? ફોલ્સ. ધ કુક મેડ અ ન્યૂ ડિશ યુઝિંગ ધ વેજીટેબલ સ્ક્રેપ્સ. યસ.
એટલે શું આવશે? ટ્રુ. એટલે કે વેજીટેબલ સ્ક્રેપ્સથી એને એક નવી ડીશ બનાવી હતી. બરાબર છે. નોબડી લાઇક ધ ન્યૂ ડીશ એવિયલ. શું કોઈને ગમી ન હતી? ખોટી વાત છે. બધાને એવરીબડી લાઇક્સ એવિયલ. ધ કિંગ વોઝ હેપી ટુ સી ધ વેસ્ટ ઇન ધ બાસ્કેટ. કિંગ વોઝ હેપી? નો, ધ કિંગ વોઝ નોટ હેપી. એટલે અહીંયા શું આવશે બાળકો? ફોલ્સ. બરાબર ને? એટલે ધ કિંગ વોઝ હેપી ટુ સી ધ વેસ્ટ ઇન ધ બાસ્કેટ? ફોલ્સ. બરાબર. ધ કિંગ ઓર્ડર ડિનર ઇન ધ પેલેસ? ટ્રુ. ધ કુક ન્યૂ અબાઉટ એવિયલ બિફોર? ફોલ્સ. ધ કુક મેડ અ ન્યૂ ડીશ યુઝિંગ ધ વેજીટેબલ સ્ક્રેપ્સ? ટ્રુ. નોબડી લાઇક ધ ન્યૂ ડીશ એવિયલ? ફોલ્સ. ધ કિંગ વોઝ હેપી ટુ સી ધ વેસ્ટ ઇન ધ બાસ્કેટ? ફોલ્સ. બરાબર. ચલો હવે આ એક છે ને તે એક્સરસાઇઝ છે. યુ વોન્ટ ટુ પ્રિપેર એવિયલ, ગીવ નંબર ટુ ધી સ્ટેપ્સ. હવે આપણે છે ને તે નંબર આપવાના છે કે કયો સ્ટેપ પહેલાં આવે તે. તો ગ્રાઇન્ડ સમ કોકોનટ, ગ્રીન ચીલીઝ એન્ડ ગાર્લિક, કટ ધ વેજીટેબલ સ્ક્રેપ્સ ઇન્ટુ લોંગ સ્ટ્રીપ્સ, વોશ એન્ડ ક્લીન ધ મિક્સચર ઓફ વેજીટેબલ બીટ્સ. તો પહેલાં શું આવશે? આપણે હંમેશા શાકભાજી લાવીએ તો પહેલાં ધોઈએ ને, એટલે વોશ એન્ડ ક્લીન. પહેલું શું આવશે? આ આવશે વોશ એન્ડ ક્લીન. બરાબર. વોશ એન્ડ ક્લીન ધ મિક્સચર ઓફ વેજીટેબલ બીટ્સ. બરાબર. એ પહેલું આવશે. ત્યાર પછી આપણે શું કરીએ? આપણે પહેલાં શું કરીએ તો કે વેજીટેબલ્સને ધોઈએ અને એને ક્લીન કરીએ, ચોખ્ખા કરીએ. ત્યાર પછી એને કટ કરીએ. એટલે બીજું કટ ધ વેજીટેબલ સ્ક્રેપ્સ ઇન્ટુ લોંગ સ્ટ્રીપ. બરાબર ને બાળકો? એટલે અહીંયા નંબર શું આવશે? 2. બરાબર. ત્યાર પછી કોઈ વસ્તુ એવું હોય કે જે આપણે ગ્રાઇન્ડ કરવું પડે, એટલે ગ્રાઇન્ડ સમ કોકોનટ, ગ્રીન ચીલીઝ એન્ડ ગાર્લિક. અહીંયા શું આવશે? નંબર 3. બરાબર. પહેલાં આપણે વોશ એન્ડ ક્લીન કરીએ, ત્યાર પછી કટ કરીએ અને ત્યાર પછી આપણે ગ્રાઇન્ડ કરીએ. હવે આપણે શું કરવાનું છે? તો એમ કહે છે કે whip some curd and mix in it. એ આપણે 4 પર આવશે. બરાબર. ત્યાર પછી pour some coconut oil on top. એ 5 આપણું 5મું આવશે. ત્યાર પછી આવે છે ડેકોરેટ ઇટ વિથ કરી લીવ્સ. એ આપણું 6થું આવશે સેન્ટન્સ. એન્ડ એવિયલ ઇઝ રેડી. એ આપણું આવશે 7. બરાબર ને? તો આ રીતે આપણે પહેલાં શું કરવાનું તો કે વોશ એન્ડ ક્લીન ધ મિક્સચર ઓફ વેજીટેબલ્સ, ત્યાર પછી કટ ધ વેજીટેબલ સ્ક્રેપ્સ ઇન્ટુ ધ લોંગ સ્ટ્રીપ, ગ્રાઇન્ડ સમ કોકોનટ, ગ્રીન ચીલીઝ એન્ડ ગાર્લિક, પછી whip some curd and mix in it, pour some coconut oil on the top and decorate it with curry leaves and avial is ready. બરાબર. તો આવી રીતે નેરેટ ધ રેસીપી ટુ ધ ક્લાસ. એટલે આ જે આપણે જે સ્ટેપ બાય સ્ટેપ લખ્યો ને તે તમારે આમાં લખવાનું છે. એટલે આ તમે હોમવર્ક કરજો. બરાબર. આજે આપણે સ્ટેપ બાય સ્ટેપ લખ્યું ને કે ફર્સ્ટ ઓફ ઓલ કટ ધ વેજીટેબલ સ્ક્રેપ્સ ઇન્ટુ લોંગ સ્ટ્રીપ એન્ડ ધેન પહેલાં આપણે વોશ એન્ડ ક્લીન ધ મિક્સચર ઓફ વેજીટેબલ બીટ્સ આવે. ત્યાર પછી કટ ધ વેજીટેબલ સ્ક્રેપ્સ ઇન્ટુ ધ લોંગ સ્ટ્રીપ, ધેન ગ્રાઇન્ડ સમ કોકોનટ એન્ડ ગ્રીન ચીલીઝ એન્ડ ગાર્લિક. એ રીતે તમારે આ બધા સેન્ટન્સને આમાં આપણે કરવાના છે. ચાલો હવે આ શું છે? એક્ટિવિટી 5 છે. એ છે ને રિસાઇટ, સિંગ એન્ડ એન્જોય. ફૂડ ઇઝ નાઇસ ઓન ધ રાઇસ, એડ સમ કરી, ડોન્ટ ઇટ ઇન અ હરી. એમ કે ફૂડ સરસ છે, રાઈસ સરસ છે, એડ સમ કરી. હવે એના ઉપર કરી એડ કરો. ડોન્ટ ઇટ ઇન અ હરી. પણ ઉતાવળ કરશો નહીં, ખાવામાં ઉતાવળ કરશો નહીં. વેજીટેબલ્સ આર નાઇસ. શાકભાજીઓ સરસ છે. વેજીટેબલ્સ આર યમ્મી. વેજીટેબલ્સ ટેસ્ટી છે. આઈ લાઇક વેજીટેબલ્સ ઇન માય ટમ્મી. બરાબર. ટમ્મી એટલે પેટ. મને વેજીટેબલ્સ ભાવે છે, મારા પેટને વેજીટેબલ્સ ભાવે છે. હવે રિપ્લેસ વેજીટેબલ વિથ ફ્રૂટ્સ, આઈસ્ક્રીમ, ચોકલેટ્સ એન્ડ સો ઓન. તો આપણે એમ બોલી શકીએ ફ્રૂટ્સ આર નાઇસ, ફ્રૂટ્સ આર યમ્મી, આઈ લાઇક ફ્રૂટ્સ ઇન માય ટમ્મી. ચલો ફ્રૂટ્સની જગ્યાએ આપણે આઈસ્ક્રીમ બી મૂકી શકીએ. આઈસ્ક્રીમ્સ આર નાઇસ, આઈસ્ક્રીમ્સ આર યમ્મી, આઈ લાઇક આઈસ્ક્રીમ્સ ઇન માય ટમ્મી. આ રીતે પણ આપણે કરી શકીએ. બરાબર. ચાલો હવે અહીંયા એક્ટિવિટી 6 આપણે જોઈ લઈએ. એક્ટિવિટી 6 શું છે તો કે રીડલ્સ છે. રીડલ્સ એટલે શું કહેવાય બાળકો? ઉખાણા. રીડલ્સને શું કહેવાય? ઉખાણા કહેવાય. તો એક ઉખાણું છે કે યુ કેન પાવડર મી ટુ મેક ફૂડ હોટ એન્ડ સ્પાઇસી. એટલે તમે મારો પાવડર બનાવી શકો અને હું ખાવાને કેવું બનાવું છું તો કે સ્પાઇસી બનાવું છું. ઇફ યુ એડ ટુ મચ ઓફ મી, એમ કે તમે મને વધારે પડતું જો નાખશો ને, આઈ મેક યુ ગેપ્સ. આપણે જ્યારે તીખું વધારે પડતું ખવાઈ જાય તો આપણને શું થાય છે? તીખું લાગે છે. યોર આઈઝ એન્ડ નોઝ બીકમ ટુ વોટર. ને આપણે આંખમાંથી અને નાકમાંથી શું નીકળે? પાણી નીકળે છે. એન્ડ યુ ક્રાય. અને તમે રડો પણ છો. થિંક એન્ડ ટેલ મી હુ એમ આઈ. બરાબર. તો તમે વિચારો કે શું કહેવાય? એક તો હોટ એન્ડ સ્પાઇસી છે. બરાબર. આપણે વધારે પડતું નાખી દે તો આપણને તીખું લાગે.
આપણા આંખ અને નાકમાંથી શું નીકળે? પાણી નીકળે અને આપણે લિટરલી ક્રાય કરીએ. તો બાળકો તમને યાદ આવી ગયું હશે આને શું કહેવાય? હા, ચીલી. તો અહીંયા તમારે લખવાનું ચીલી. બરાબર. ચાલો બીજું શું છે તો કે ટેલ મી ક્વિકલી હુ એમ આઈ. મને જલ્દી કહો કે હું કોણ છું. ગ્રાઇન્ડ મી એન્ડ પાવડર મી. મને ગ્રાઇન્ડ કરે છે, પાવડર બનાવે છે. ટુ મેક યોર ફૂડ લુક યલો. બરાબર ને? એટલે મને ફૂડને કેવું બનાવે છે તો કે યલો બનાવે છે. આઈ એમ મિક્સ ઇન ઓઇલ બાય ગ્રેની. આપણે નાની હોય ને તે એની અંદર ઓઇલ પણ મિક્સ કરે છે. એન્ડ અપ્લાય ટુ વાઉન્ડ ક્વિકલી. વાઉન્ડ એટલે ઘા પાડવું. ઘા હોય ને આપણને જ્યાં વાગેલું હોય ત્યાં આપણે છે ને તેના ઉપર અપ્લાય કરીએ છીએ. આઈ હીલ ઓલ વાઉન્ડ્સ. બરાબર, જેટલા બી એમ કે વાગેલું હોય છે તેને હું હીલ કરું છું અને સારું કરું છું. બિગ એન્ડ સ્મોલ. વેધર ઇટ ઇઝ બિગ એન્ડ સ્મોલ. એટલે કે જે વાગેલું હોય છે એ મોટું હોય કે નાનું હોય હું બધાને જ હીલ કરું છું. આઈ એમ લવ્ડ બાય ઓલ. બધા જ મને ચાહે છે. થિંક એન્ડ ટેલ મી હુ એમ આઈ. ટેલ મી ક્વિકલી હુ એમ આઈ. બરાબર, સમજ પડી ગઈ ને આમાં કોણ છે? હા, એક તો પહેલાં એને ગ્રાઇન્ડ કરીને પાવડર બનાવે ને જે ફૂડ છે તેને શું બનાવે છે? યલો બનાવે છે. અને એ શેમાં યુઝ થાય છે? તો એમ કે એક એન્ડ અપ્લાય ટુ વાઉન્ડ્સ ક્વિકલી. એટલે એમ કે જે ઘા લાગેલો હોય છે, વાગેલું હોય છે તેને શું કરે છે તો કે સારું કરે છે. એટલે તમને યાદ આવી ગયું હશે કે એ કોણ છે. બરાબર. ચાલો બોલો, એ કોણ છે? હળદર. હા, તો હળદરને આપણે ઇંગ્લિશમાં શું કહેવાય? ટર્મેરિક. હળદરને આપણે ઇંગ્લિશમાં શું કહેવાય બાળકો? ટર્મેરિક. બરાબર. ચાલો બીજું છે સ્મોલ એન્ડ રાઉન્ડ લાઈક અ પર્લ. પર્લ એટલે મોતી જેવું, ગોળ મોતી જેવું. ગોળ અને નાનું. સ્મોલ એટલે નાનું, રાઉન્ડ એટલે ગોળ. કોના જેવું? લાઈક અ પર્લ. પર્લ એટલે મોતી જેવું. આઈ એમ બ્લેક વેન આઈ એમ હોલ. જ્યારે હું આખો હોમ ને ત્યારે બ્લેક દેખાઉં છું. આઈ કેન બી પાવડર કોર્સ ઓર ફાઇન. કોર્સ એટલે રફ. મેં એમ કે મને કોઈ રફ પાવડર જેવું બનાવે છે અથવા તો એકદમ જ ફાઇન ચોપ બી કરી દે છે. અ શાર્પ એન્ડ સ્પાઇસી ટેસ્ટ ઇઝ માઇન. બરાબર, મારો બી ટેસ્ટ કેવો છે? સ્પાઇસી છે. વેધર ઇટ ઇઝ સોલ્ટી ઓર સ્વીટ આઈ એમ એડેડ એઝ અ સ્પેશિયલ ટ્રીટ. એમ કે મને સ્વીટ ઉપર પણ અપ્લાય કરે છે અને મને સોલ્ટ ઉપર પણ અપ્લાય કરે છે. થિંક એન્ડ ટેલ મી હુ એમ આઈ. ટેલ મી ક્વિકલી હુ એમ આઈ. શું કહેવાય બાળકો? યસ, બ્લેક પેપર એટલે કે મરી. શું કહેવાય? બ્લેક પેપર. અને બ્લેક પેપર એને ગુજરાતીમાં શું કહેવાય છે? મરી. હવે આઈ એમ સ્મોલ એન્ડ સ્કીની ચેપ. સમટાઈમ્સ આઈ બ્રાઉન એન્ડ સમટાઈમ્સ બ્લેક. બરાબર ને? એટલે એમ કહે છે કે હું એકદમ સ્કીન કલરની છું. હું નાની છું અને સ્કીન કલરની છું. અને મારું શું છે કે કોઈ વખત તો હું એમ કે બ્રાઉન કલરની પણ દેખાઉં છું અને કોઈ વખત હું બ્લેક કલરની પણ દેખાઉં છું. એડેડ ટુ હોટ ઓઇલ એન્ડ ઘી. મને તેલ અને ઘીમાં એડ કરે છે. આઈ સ્પ્રેડ માય ફ્રેગ્રન્સ. ફ્રેગ્રન્સ એટલે શું બાળકો? સુગંધ. હું આજુબાજુ સુગંધ ફેલાવું છું. થિંક એન્ડ ટેલ મી હુ એમ આઈ. શું આવે બાળકો? યસ, ક્યુમિન સીડ્સ. ક્યુમિન સીડ્સ એટલે શું? જીરું. આપણે જીરું એડ કરીએ ને, ક્યુમિન સીડ. આપણે જીરું શેમાં એડ કરીએ બાળકો? તો કે કઢી બનાવે તેમાં, શાકમાં, ઘીમાં આપણે તો એ બધી વસ્તુમાં આપણે છે ને તે ક્યુમિન સીડ્સ એટલે જીરું એડ કરીએ છીએ. I look like a zebra through brown green am I. To make your stomach healthy, I always try. Eat me always after your meal. I refresh your meal. I refresh your mouth. You surely feel. Think and tell me who am I. Tell me quickly who am I. એમ કે હું જીરા જેવું દેખાઉં છું. બરાબર. બ્રાઉન ગ્રીન કેવું છે? બ્રાઉન અને ગ્રીન પણ. ટુ મેક યોર સ્ટમક હેલ્ધી. ને તમારા પેટને કેવું રાખું છું? હેલ્ધી રાખું છું. ઇટ મી ઓલવેઝ આફ્ટર યોર મીલ. મીલ એટલે ભોજન. ભોજન કર્યા પછી બધા મને ખાય છે. સો એના કારણે શું થાય છે? આઈ રિફ્રેશ યોર માઉથ. હું મોઢાને શું કરું છું? રિફ્રેશ કરું છું. યુ શ્યોરલી ફીલ. થિંક ટેલ મી હુ એમ આઈ. શું આવે છે બાળકો? એલચી. એલચીના દાણા. બરાબર ને? તો એલચીને ઇંગ્લિશમાં શું કહેવાય છે? કાર્ડમન. શું કહેવાય છે? કાર્ડમન. તો અહીંયા લખો CARDAMON. કાર્ડમન. ચાલો હવે છે ને તે આ એક છે કે આઈ લુક લાઈક અ નેલ બટ અ બર્ડ એમ આઈ. નેલ એટલે નખ. બરાબર. હું કોના જેવું લાગું છું? નખ. પણ નખની ઉપર એક ફૂલની કળી. બર્ડ એટલે શું? ફૂલની કળી જેવું ગોળ હોઉં છું. ચોકલેટ બ્રાઉન કલર એન્ડ સ્ટ્રોંગ સ્મેલ હેવ આઈ.
બરાબર, ચોકલેટ બ્રાઉન કલર, એનો મારો કલર કેવો છે તો કે ચોકલેટ બ્રાઉન જેવો, અને મારી સ્મેલ કેવી છે એકદમ સ્ટ્રોંગ. વેન યોર ટૂથેક, જ્યારે દાંતમાં દુખાવો થતો હોય ને ત્યારે મારો ઉપયોગ કરે છે. આઈ સૂધ ધ પેન ઇન યોર માઉથ, અને તમારા મોઢાની અંદર જે પેન થતું હોય છે તેને હું શાંત કરું છું. થિંક એન્ડ ટેલ મી હુ એમ આઈ, તમને ખ્યાલ આવી ગયો હશે કે જ્યારે દાંતનું હોય ને ત્યારે કોઈ બી શું આપણે યુઝ કરીએ છીએ, લવંગ યુઝ કરે છે, તો લવંગને ઇંગ્લિશમાં શું કહેવાય છે, ક્લોવ. બરાબર, તો ક્લોવ્સ. બરાબર, તો આ રીતે આપણે શું જોયા, અત્યારે આપણે રીડલ્સ જોયા. રીડલ્સ એટલે શું તો કે ઉખાણા. બરાબર ને. ચાલો, તો તમે અહીંયા આજે તમારે શું કરવાનું છે તો કે આ એક્ટિવિટી 6 પણ કરવાની છે, અને આ રીતે જે લખ્યું ને એક્શન વર્ડ તે તમારે અહીંયા લખવાના છે, પ્લસ ટ્રુ ઓર ફોલ્સ. ને આ રેસીપી તમારે અહીંયા રેસીપી 1, 2, 3 આપેલું છે, તો તે રીતે તમારે આમાં સ્મોલ અક્ષરે જ લખવાની છે, નોટબુકમાં લખવાની નથી, સ્મોલ અક્ષરે તમારે અહીંમાં જ લખવાની છે. થેન્ક યુ.